આજે આપણે બનાવશું ટ્રેડિશનલ ગુજરાતી રેસીપી કઢી ખીચડી, જે દરેકના ઘરમાં લગભગ બનતી જ હોય છે. આપણે 100 ગ્રામ તુવરની દાળ લેવાની છે ભૂની ખીચડી બનાવવા માટે. તેને આપણે સારી રીતે વોશ કરી 15 મિનિટ પલાળી રાખવાની છે. હવે એક કુકરની અંદર આપણે તેલ લેશું અને તેલ થઈ જાય એટલે આપણે આખો ગરમ મસાલો એની અંદર નાખશું. એક બાદિયું, 3 થી 4 આપણે મરિયા નાખવાના છે, 2 થી 3 લવિંગ અને એક તજપત્તું અને તો એક નાનો ટુકડો તજનો મૂગ નાખવાનો છે આપણે, અને જીરું નાખવાનું છે આપણે, અને હિંગ પણ અવશ્ય નાખી, કારણ કે તુવર દાળ હોય છે એટલે ઘણા લોકોને ગેસનો પ્રોબ્લેમ રહે છે, એટલે થોડી આપણે હિંગ એની અંદર એડ કરશું. આ આપણી એકદમ એથેનિક અને ટ્રેડિશનલ વાનગી છે, ગુજરાતનું મોસ્ટ ઓફના ઘરમાં બનતી વાનગી છે. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝની ડુંગળી નાની કટ કરીને નાખી છે, અને બે લીલા મરચાં લેવાના છે. આ મીડિયમ તીખા આવે છે, બહુ તીખા હોતા નથી આ મરચાં. એનાથી સ્વાદ સરસ આવશે આપણી ખીચડીમાં. આ રીતે આપણે નાના કટ કરી આપણે એની અંદર નાખી દઈશું. ડુંગળી આપણે એક મીડિયમ સાઇઝની આવી રીતે નાની કટ કરીને લેવાની, અને આદુ થોડી ડુંગળી થાય પછી આપણે એની અંદર આદુ લસણની પેસ્ટ નાખવાની છે. ડુંગળી એકદમ કાચી નથી રાખવાની, પણ એકદમ બ્રાઉન પણ નથી કરવાની. આ રીતે આપણે થોડી પોચી થાય પછી આપણે આદુ લસણની પેસ્ટ નાખી સારી રીતે હલાવી રહીશું, એટલે આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે. હવે આપણે અહીંયા 500-600 ગ્રામ આપણે ચોખા લીધા છે, જે આપણે નોર્મલી યુઝ કરતા હોય તે ચોખા લેવાના છે. હવે આપણે મીઠું સ્વાદ અનુસાર અંદર નાખી દેવાનું છે. આપણે લાંબા ચોખાની પણ બનાવી શકીએ, અને નોર્મલી જે આપણે રોજ યુઝ કરીએ છીએ તેની પણ આપણે બનાવી શકાય. બંને રીતે બનાવી શકાય, બંને ચોખા યુઝ કરી શકીએ છીએ આપણે. હવે 1 ચમચી ભરી આપણે હળદર નાખવાની છે, કારણ કે આ ભૂની ખીચડી આપણી યલો કલરની હોય છે, અને કઢીની અંદર આ ખીચડી વધારે ટેસ્ટી અને સારી લાગે છે. હવે 100 ગ્રામ આપણે તુવેરની દાળ જે પલાળી રાખી હતી એ નાખવાની છે, અને પાણી ઉકળે પછી આપણે ચોખા નાખવાના છે. પાણી આપણું ગરમ થઈ ગયું પછી આપણે નાખવાના છે, ઠંડા પાણીમાં નથી નાખવાના. અને 2 ચમચી આપણે દહીં નાખવાનું છે. દહીં નાખવાથી આપણી ખીચડીનો ટેસ્ટ સારો આવશે, અને એકદમ સરસ મજાની આપણી ખીચડી બનશે. આ ગુજરાતીની એકદમ ટ્રેડિશનલ રીતે હું તમને બતાવું છું. આ ખીચડીને આપણે તપેલીમાં પણ બનાવી શકાય છે. હું અત્યારે ઝડપી બની જાય એટલા માટે કુકરમાં બનાવી દઉં છું. કુકરમાં બહુ જલ્દી બની જાય છે. આપણે ચોખા પણ અંદર એડ કરી લીધા છે. પાણી ઉકળે પછી આપણે ચોખા આપણું પાણી ઉકળી ગયું છે, મેં ચોખા અંદર એડ કરી લીધા છે. આપણે 3 સીટી વગાડી અને 5 મિનિટ ધીમા તાપે બંધ કરશું તો આપણી ખીચડી સરસ મજાની થઈ જાય છે. હવે આપણે કઢી બનાવશું. કઢી માટે અહીંયા મેં 500 ગ્રામ અમૂલની છાશ લીધી છે, કોઈ બી ઘરની છાશ પણ લઈ શકાય. અને એની અંદર આપણે 3 ચમચી જેટલું દહીં નાખવાનું, 100 થી 150 ગ્રામ દહીં નાખવા. દહીં નાખવાથી કઢીનો સ્વાદ સરસ આવે છે, એટલે દહીં થોડું એડ કરજો. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. દહીં નાખી એની અંદર જ આપણે બધી વસ્તુ નાખી દઈશું. બેસન આપણે 2 ટેબલ સ્પૂન લેવાનું છે. બેસનથી આપણી કઢીમાં થોડી થિકનેસ આવશે, થોડી જાડી આપણી કઢી થશે. હળદર આપણે 1 ટેબલ સ્પૂન નાખવાની છે. 1 ચમચી ભરી આપણે હળદર નાખશું. 2 ચમચી આપણે બેસન લેવાનું છે. અહીંયા જો બેસન ઓછું હશે તો કઢી આપણી એકદમ પતલી બનશે, એટલે બેસન 2 ચમચી ભરીને લેવાનું છે આપણે. અને આપણે હળદર 1 ચમચી અને મીઠું સ્વાદ અનુસાર લેવાનું છે આપણે. અને આ બધી વસ્તુ નાખી આપણે એને સરસ રીતે હલાવી રહીશું. આ રીતે કઢી બનાવે છે તો ટેસ્ટી પણ બને છે અને જલ્દી બની જાય છે. આ રીતે આપણે હલાવી લેવાનું, એટલે લોટ ને બધું સારી રીતે મિક્સ થઈ જાય, બધા મસાલા પણ આપણા સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એક તપેલીના અંદર તેલ નાખવાનું. કઢીમાં તેલ પણ ઓછું યુઝ થાય છે, બસ 2 થી 3 પરી તેલ લેવાનું છે આપણે. કઢી હેલ્થ વાઇઝ પણ કઢી ખીચડી બહુ સારી વસ્તુ છે. હવે એની અંદર આપણે 1 ચમચી ભરીને હિંગ નાખશું, અને તેલ ગરમ થાય પછી એની અંદર આપણે મેથી નાખવા. સૌથી પહેલાં આપણે મેથી નાખવાની છે. મેથી થોડી થઈ જાય, થોડી લાલાશ પડતી થાય પછી એની અંદર આપણે રાઈ નાખશું. જો પહેલાં આપણે જીરું કેવું નાખશું તો મેથી થતાં આપણું જીરું ને એવું બળી જશે, એટલે સૌથી પહેલાં આપણે મેથી નાખવાની છે. મેથી થઈ ગઈ છે થોડી, એટલે આપણે એની અંદર રાઈ નાખી દઈશું. આપણે રાઈ અહીંયા 1 ચમચી લીધી છે, અડધી ચમચી આપણે મેથી લીધી છે, 1 ચમચી ભરીને રાઈ લીધી છે, 1 નાની ચમચી જીરું લીધું છે, એકદમ નાની ચમચી છે, જે આપણે મોટી ટેબલ સ્પૂન આવે છે 1/4 ભાગની લેવાની. અને 5 થી 6 મીઠા લીમડાના ફ્રેશ પાન લીધા છે મેં અહીંયા.
આપણે ફ્રેશ પાન ના હોય તો સૂકવેલા પાનનો પણ યુઝ કરી શકીએ છીએ. અને આપણે અડધી મીડિયમ સાઇઝની અડધી ડુંગળી મેં અહીંયા લીધી છે, નાની કટ કરીને. ડુંગળી નાખવાથી આપણી કઢીનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે થોડી ડુંગળી નાખીને એકવાર તમે ટ્રાય જરૂર કરજો. ઘણા લોકો ડુંગળી કઢીની અંદર એડ નથી કરતા, પણ ડુંગળી નાખવાથી એનો સ્વાદ બહુ સરસ આવે છે. અને 2 લીલા મરચાં લીધા છે મેં અહીંયા તીખા લીલા મરચાં લીધા છે, એટલે થોડી તીખાશ આવે. 3 થી 4 લીલા મરચાં લેવાના છે આપણે. મેં અહીંયા કટ કરી લીધા. અને લાસ્ટમાં આદુ લસણની પેસ્ટ નાખવાની છે, અને આદુ લસણની પેસ્ટ નાખી આપણે સારી રીતે હલાવી લેવાનું છે. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ નાખી છે. અને આ રીતે આપણે આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે આ રીતે સારી રીતે હલાવી લેવાનું છે. તમે આ રીતે કઢી બનાવશો તો કઢી બહુ ટેસ્ટી બનવાની છે. એકવાર આ રીતે ટ્રાય જરૂર કરજો. આપણા ગુજરાતના મોસ્ટ ઓફ ઘરોમાં આ કઢી બનતી જ હોય છે, કઢી ખીચડી બનતી જ હોય છે. અને મોસ્ટ ઓફ લોકોને ભાવતી પણ વસ્તુ હોય છે. ગુજરાતીઓને તો સ્પેશિયલી કઢી ખીચડી બહુ જ ભાવે. કંઈ બનાવવાની ઈચ્છા ન થતી કે ચાલો આજે કઢી ખીચડી બનાવી લઈએ. આ રીતે થઈ ગયું છે. આપણે બધું જે મિશ્રણ કર્યું હતું છાશની અંદર, દહીં ને લોટ ને એવું નાખીને એ મિશ્રણ આપણે સારી રીતે હલાવી આની અંદર એડ કરી લેવાનું છે. અને આપણે કઢી ગરમ થાય પછી એને સતત હલાવતું રહેવાનું છે. હલાવવાનું બંધ નહીં કરવા, નકર આપણી કઢી પતલી અને પાણી છૂટી જાય એવી થશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કઢીને સતત હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી એની અંદર થિકનેસ ના આવે ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આ રીતે હલાવતું રહેવાનું. જો થોડી થિકનેસ આવવા માંડી છે. આપણે અંદર ચણાનો લોટ એડ કર્યો છે એના લીધે થિકનેસ આવશે, અને એની કચાશ પણ લોટની દૂર થાય. એટલે ધ્યાન રાખવાનું, થોડી હલાવીને આપણે આ રીતે થવા દેવાની છે. તેનો ટેસ્ટ પણ વધારે સારો આવશે. આ રીતે સતત આપણે હલાવતા જ રહેવાનું છે કઢીને. જો તમે હલાવશો નહીં, વચ્ચે છોડ દેશો તો કઢી બહુ પતલી અને બરાબર ટેસ્ટી નહીં બને. તો તૈયાર છે આપણી કઢી. એને આપણે ગાર્નિશિંગ કરી લીધી છે. તૈયાર છે કઢી ખીચડી.